नमस्कार विद्यार्थी मित्रों, फरी पाछू एसएन विद्यालय द्वारा शुरू करेला ई लर्निंग प्रोग्राम में आपनो हार्दिक स्वागत है। गया वक्त नो जे वीडियो हतो एनी अंदर आपणे बफर द्रावणों जेमा एसिडिक अने बेसिक बफर द्रावणों एनी पीएच शोधवा माटेना हेन्डरसन हेसलबेक समीकरणनी आपणे वात करी थी। हवे लगभग आ चेप्टरनी अंदर बहु टॉपिक झाझा बाकी रहता नथी, एक ज टॉपिक बाकी रहेशे, ईचे द्राव्यता गुणाकार अने द्राव्यता गुणाकार उपर समान आयन असर। तो आजना टॉपिक नी अंदर आपणे द्राव्यता गुणाकार नी वात करीशुं। केटलाक अल्पद्राव्य क्षारोना द्राव्यता गुणाकार अने एनी द्राव्यताना सूत्रोनी पण वात करीशुं। तो पहला आपणे द्राव्यता कोने कहीशुं एनी वात करीए अने द्राव्यताना आधारे ई आयनीय पदार्थोनुं वर्गीकरण जे आपणे करेलुं छे। तो द्राव्यता अने द्राव्यता गुणाकार पहला तो द्राव्यता एटले शुं, तो के आपेला तापमाने निश्चित जथ्थाना द्रावकमां ओगळेला द्राव्यना महत्तम जथ्थाने आपेला तापमाने निश्चित जत्थाना द्रावकमां ओगाड़ेला द्राव्यना महत्तम जत्थाने तेनी द्राव्यता तरीके ओळखवामां आवे छे। एटले कोई द्रावक होय नी, द्रावकनी अंदर कोई चोक्कस तापमाननी परिस्थिति है, तमे द्राव्य पदार्थनो जेटलो महत्तम जत्थो ओगाड़ी शको एने एनी द्राव्यता कहेवाय। अने आपेला तापमाने निश्चित जत्थाना द्रावकमां ओगळेल ज्यारे द्राव्यनो महत्तम जत्थो ओगळेलो होय त्यारे ई द्रावणने संतृप्त द्रावण कहेवाय। કારણ કે હવે ઈ તાપમાને વધારે દ્રાવ્ય પદાર્થનો જથ્થો ઓગાળી શકાતો નથી, એટલે જેટલો દ્રાવ્ય પદાર્થ ઈ તાપમાને દ્રાવકમાં ઓગળવાનો છે એટલો ઓગળી ગયો છે મહત્તમ જથ્થો। હવે તમે ગમે એટલો દ્રાવ્ય પદાર્થ ઉમેરશો તેમ છતાં પણ ઈ દ્રાવ્ય પદાર્થ દ્રાવકની અંદર ઓગળવાનો નથી, એનો અર્થ કે ઈ દ્રાવણી સંતૃપ્ત દ્રાવણ તૈયાર થઈ ગયું। પણ જો ઈ જ તાપમાને દ્રાવ્યનો વધારે જથ્થો જો દ્રાવકની અંદર ઓગાળી શકાતો હોય તો એવા દ્રાવણને અસંતૃપ્ત દ્રાવણ કહેવાય। દાખલા તરીકે આપણે કા પાત્ર લઈ અને પાત્રની અંદર એક ચમચી મીઠું 298 કેલ્વિન તાપમાને એની અંદર ઉમેરી દઈએ તો એક ચમચી મીઠું આ તાપમાનની પરિસ્થિતિએ દ્રાવણમાં ઓગળી ગયું। હજુ આની અંદર આ જ તાપમાને વધારે મીઠું ઓગાળી શકાય એમ છે એટલે આવું દ્રાવણ રહ્યું એ અસંતૃપ્ત દ્રાવણ કહેવાય। પણ એ ક્યાં સુધી? તો કે દ્રાવકની ક્ષમતા પ્રમાણે આ તાપમાને દ્રાવ્ય પદાર્થ ઓગળશે, 2 ચમચી 3 ચમચી 4 ચમચી 5 ચમચી। પણ એક સમય એવો આવશે કે હવે એ દ્રાવ્ય પદાર્થ દ્રાવકની અંદર ઓગળવાનું બંધ કરી દે અને એ વખતે જે દ્રાવણ તૈયાર થાય એને સંતૃપ્ત દ્રાવણ કહેવાય। તો તાપમાન બદલાય તો દ્રાવ્યતા બદલાય, પણ મેં અહીંયા લખ્યું છે કે આપેલા તાપમાને એટલે દ્રાવ્યતાનો આધાર તાપમાન ઉપર રહેલો છે। તાપમાન વધશે તો ઘન પદાર્થની એમાં દ્રાવ્યતા પણ વધશે, જેની ચર્ચા આપણે 12મા ધોરણની અંદર દ્રાવણવાળા ચેપ્ટરમાં કરવાના જ છીએ। તો દ્રાવ્યતાનો આધાર એક તો તાપમાન ઉપર રહેલો છે,
जुदा जुदा आयनीय पदार्थों की द्राव्यता जुदी जुदी होय छे। आपेला तापमाने जुदा जुदा आयनीय पदार्थों की द्राव्यता जुदी जुदी होय छे। केटलाकनी द्राव्यता वधु होय, केटलाकनी द्राव्यता ओछी होय, अने केटलाकनी द्राव्यता बहु ज ओछी होय। आपेला तापमाने आयनीय पदार्थोनी ई द्रावकमां द्राव्यता ई जुदी जुदी होय, केटलाकनी द्राव्यता वधु होय, केटलाकनी द्राव्यता ओछी होय, अने केटलाकनी द्राव्यता बहु ज ओछी होय, तो ई द्राव्यताना आधारे आपणे ई पदार्थनुं वर्गीकरण कर्युं छे। जे पदार्थोनी पाणीमां द्राव्यता 0.1 मोलर थी वधु होय, जे पदार्थोनी पाणीमां द्राव्यता 0.1 मोलर थी वधु होय एवा पदार्थोने सुद्राव्य पदार्थो कहेवाय। पण जे पदार्थोनी द्राव्यता 0.01 मोलर करता पण ओछी होय, एटले 0.01 मोलर थी पण ओछी होय, तो एवा जे पदार्थो छे एवा पदार्थो ने आपणे अल्पद्राव्य क्षार तरीके ओळखीशुं। अने जे पदार्थो नी द्राव्यता 0.01 मोलर करता ओछी, सॉरी 0.01 मोलर करता वधु अने 0.1 मोलर करता ओछी, एटले के आ बे नी वच्चे नी होय, तो एवा पदार्थो ने आपणे अद्राव्य पदार्थ तरीके ओळखीशुं। तो द्राव्यता ना आधारे आपणे पदार्थो नुं वर्गीकरण आवा जुदा जुदा ત્રણ પ્રકારમાં કરીએ છીએ કે ભાઈ જે પદાર્થોની દ્રાવ્યતા જે પાણીમાં દ્રાવ્યતા 0.1 મોલર થી વધુ હોય એને સુદ્રાવ્ય પદાર્થ કહેવાય, જેની દ્રાવ્યતા પાણીમાં 0.01 મોલર કરતા પણ ઓછી હોય એને અલ્પદ્રાવ્ય पदार्थ तरीके अथवा अल्पद्राव्य क्षार तरीके ओळखवामां आवे, अने जेनी द्राव्यता बहु ज ओछी एटले के आ बेनी वच्चेनी होय एने आपणे अद्राव्य पदार्थ तरीके ओळखीशुं। तो एक तो द्राव्यतानो आधार तापमान ऊपर तो छे, पण साथे साथे आ ज द्राव्यतानो आधार क्षारनी जे द्राव्यता छे ई क्षारनी द्राव्यतानो आधार ई द्रावकना स्वभाव ऊपर पण छे। द्रावकना स्वभाव ऊपर पण रहेलो छे। दाखला तरीके सोडियम क्लोराइड एने जो पाणीनी अंदर उमेरवामां आवे तो एनी द्राव्यता वधु होय छे अथवा सुद्राव्य होय छे, કારણ કે સોડિયમ ક્લોરાઇડ ઈ ધ્રુવીય દ્રાવકની અંદર દ્રાવ્ય થાય છે, તો દ્રાવ્યતાનો આધાર એની પાણી સાથેની પ્રક્રિયાથી ઉત્પન્ન થતી ઉર્જા જેને આપણે જલીયકરણ એન્થાલ્પી કહીએ છીએ આના ઉપર પણ છે, અને બીજું ઈ જે તમે ક્ષાર ઓગાડો છો ઈ ક્ષારની સ્ફટિક લેટાઈઝ એન્થાલ્પી ઉપર પણ રહેલો છે। હવે આ બેમાં જલીયકરણ એન્થાલ્પી એટલે સોલ્વેશન અથવા દ્રાવક યોજન એન્થાલ્પી અને એનું મૂલ્ય તો ઋણ જ હોય, સ્ફટિક લેટાઈઝ એન્થાલ્પી એટલે સ્ફટિકમાં રહેલા ધન અને ઋણ આયનોને એકબીજાથી દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા, પણ ઈ બેમાં જેની જલીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધુ હોય
द्रावक साथेनी प्रक्रिया जे छे एनी अंदर द्रावक योजन एंथाल्पी अथवा जलीयकरण एंथाल्पी अथवा सोल्वेशन एंथाल्पी जो यानी स्फटिक लेटाई से एंथाल्पी करता वधु होय तो आवा पदार्थो ई द्रावक नी अंदर सरळताथी द्राव्य थाय। तो सोडियम क्लोराइड ने जयरे पानी नी अंदर उमेरवामां आवे त्यारे ई प्रक्रिया दरमियान एनी जलीयकरण एंथाल्पी नुं मूल्य एनी स्फटिक लेटाइस एंथाल्पी करता वधारे होय अने एने परिणामे सोडियम क्लोराइड ई ध्रुवीय द्रावक पानी नी अंदर द्राव्य थई जाय। तो आयनीय संयोजनो जे छे ई पाणीमां सरळताथी द्राव्य थाय छे कारण के एनी जलीयकरण एंथाल्पी नुं मूल्य ऊंचुं होय छे स्फटिक लेटाइस एंथाल्पी करता। પણ જો આપણે અધ્રુવીય પદાર્થની અંદર ઈ જ સોડિયમ ક્લોરાઇડને ઉમેરી દઈએ, દાખલા તરીકે બેન્ઝીનમાં ઉમેરીએ, તો બેન્ઝીન નામનું જે દ્રાવક છે ઈ દ્રાવકની જલીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઈ સ્ફટિક લેટાઈસ એન્થાલ્પીના મૂલ્યને વટાવી શકતું નથી, એટલે કે એમાં જલીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઈ સ્ફટિક લેટાઈસ એન્થાલ્પીના મૂલ્ય કરતાં વધારે નથી હોતું અને એને પરિણામે જ સોડિયમ ક્લોરાઇડની બેન્ઝીનની અંદર દ્રાવ્યતા ઓછી હોય। તો દ્રાવ્યતાનો આધાર એની દ્રાવક યોજન એન્થાલ્પી અથવા સોલ્વેશન કે જલીયકરણ એન્થાલ્પી અને સ્ફટિક લેટાઈસ એન્થાલ્પી ઉપર પણ રહેલો છે। તો સોડિયમ ક્લોરાઇડ છે એ પાણીની અંદર દ્રાવ્ય થાય છે કારણ કે દ્રાવ્ય ધ્રુવીય, દ્રાવક એ ધ્રુવીય। એ જ રીતે નેપ્થેલિન એન્થ્રેસિની બેન્ઝીનની અંદર દ્રાવ્ય થાય છે કારણ કે નેપ્થેલિન એન્થ્રેસિન એ અધ્રુવીય, બેન્ઝીન પણ અધ્રુવીય। તો દ્રાવ્યતાના આધારે આપણે પદાર્થનું વર્ગીકરણ આવા જુદા જુદા ત્રણ પ્રકારમાં કર્યું, એક તો સુદ્રાવ્ય પદાર્થો, બીજા અલ્પદ્રાવ્ય પદાર્થો અને ત્રીજા છે અદ્રાવ્ય પદાર્થો। તો આપણે જે વાત કરવાના છે એ છે અલ્પદ્રાવ્ય પદાર્થ અથવા અલ્પદ્રાવ્ય ક્ષાર। અલ્પદ્રાવ્ય ક્ષારો તો અલ્પદ્રાવ્ય ક્ષાર તરીકે આપણે પહેલા તો એની વ્યાખ્યા લખી નાખીએ કે ભાઈ અલ્પદ્રાવ્ય ક્ષાર કોને કહેવાય। તો કે જે ક્ષારની પાણીમાં દ્રાવ્યતા જીરો પોઈન્ટ જીરો એક મોલર થી ઓછી હોય, પોઈન્ટ એક મોલર થી વધુ હોય એને તો આપણે કેવા કીધા સુદ્રાવ્ય, પણ પોઈન્ટ જીરો એક મોલર કરતાય ઓછી હોય તો એવા ક્ષારને આપણે અલ્પદ્રાવ્ય ક્ષાર તરીકે ઓળખીશું। તો આવા જે ક્ષાર છે એ ક્ષાર જ્યારે પાણીની અંદર ઓગળે, હવે જેટલો ઓગળે એટલો, અલ્પદ્રાવ્ય ક્ષાર જે પાણીની અંદર દ્રાવ્ય થાય છે એ જેટલો દ્રાવ્ય થાય તેનું સંપૂર્ણ આયનીકરણ થાય છે, અલ્પદ્રાવ્ય ક્ષાર કે જેની પાણીમાં દ્રાવ્યતા પોઈન્ટ ઝીરો એક મોલર થી ઓછી હોય પણ એ જેટલો પાણીની અંદર દ્રાવ્ય થાય છે એનું સંપૂર્ણ આયનીકરણ થાય છે અને સંતૃપ્ત દ્રાવણ તૈયાર થાય છે। અને સંતૃપ્ત દ્રાવણ તૈયાર થાય એટલે એનો અર્થ કે ત્યાં સંતુલનની સ્થિતિ આવે છે, ટૂંકમાં ઈ જે અલ્પદ્રાવ્ય ક્ષાર છે ઈ ક્ષાર પાણીની અંદર ઓગળે ત્યારે પાણીની અંદર દ્રાવ્ય થવાથી જે આયનો બનાવે એ આયનો અને ક્ષાર આ બંને વચ્ચે સંતુલનની સ્થિતિ હોય, આયન અને ક્ષાર એ બે વચ્ચે સંતુલનની સ્થિતિ હોય, એ જેટલો ઓગળે એની દ્રાવ્યતા આના કરતા ઓછી છે એટલે બહુ વધારે પ્રમાણમાં ઓગળવાનું નથી પણ જેટલો ઓગળશે
મોટા ભાગનો પડ્યો હશે, કારણ કે એની દ્રાવ્યતા આનાથી ઓછી છે. પણ તેમ છતાં એમાંથી બનતા આયનો અને ક્ષાર વચ્ચે સંતુલનની સ્થિતિ હોય. દાખલા તરીકે મારે વાત કરવી છે કે ભાઈ કોઈ પણ એક પ્રકારનો ક્ષાર લઈ લઈએ, દાખલા તરીકે AgCl છે, તો AgCl ને જ્યારે હું પાણીની અંદર નાખી દઈશ, આ તો ઘન પદાર્થ છે, હવે એને જ્યારે હું પાણીમાં ઉમેરીશ એટલે એ પાણીની અંદર થોડા પ્રમાણમાં દ્રાવ્ય થશે, કારણ કે એની દ્રાવ્યતા 0.01 મોલરથી ઓછી છે, એટલે પાણીની અંદર આયનીકરણ પામી ધન આયન એજી પ્લસ અને ઋણ આયન સીએલ માઇનસ આયન ઉત્પન્ન કરશે. પણ એ આયનો દ્રાવણની અંદર છે, આયનો અને બાકી રહેલો જે અલ્પ દ્રાવ્ય ક્ષાર જે છે એ બે વચ્ચે સંતુલનની સ્થિતિ હશે. તો આવો જે ક્ષાર છે એ ક્ષાર માટે આપણે એનો દ્રાવ્યતા ગુણાકાર મેળવવાનો આવશે. અને દ્રાવ્યતા ગુણાકાર એટલે એક પ્રકારનો સંતુલન અચળાંક જ થયો. જેવી રીતે આપણે નિર્બળ એસિડ નો આયનીકરણ અચળાંક એટલે સંતુલન સમય નો અચળાંક, નિર્બળ બેઝ નો આયનીકરણ અચળાંક KB, એવી જ રીતે અલ્પ દ્રાવ્ય ક્ષાર હોય તો એ પાણીની અંદર ઓગળી અને જ્યારે સંતુલનની સ્થિતિ આવે ત્યારે સંતુલન સમયનો એમના દ્રાવ્યતા ગુણાકાર એટલે એક પ્રકારનો સંતુલન અચળાંક. અને દ્રાવ્યતા ગુણાકારને આપણે KSP કહીશું. આના દ્રાવ્યતા ગુણાકારને શું કહીશું? KSP. હવે ઈ KSP આપણે મેળવવો છે તો પેલા આનો સંતુલન અચળાંક એને હું નામ આપી દઉં K. તો સંતુલન અચળાંક એટલે શું? તો કે નિપજોની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતા. પણ AgCl તો એ સોલિડ ઘન પદાર્થ છે અને ઘનની ઘનતા જે તે તાપમાને અચળ રહે, એટલે આપણે એને શું કરતા? સંતુલન અચળાંક સાથે ગુણી નાખતા. અને હવે એ બેનો જે ગુણાકાર આપણને મળ્યો એને આપણે એમનો દ્રાવ્યતા ગુણાકાર KSP કહીશું. તો KSP ની વેલ્યુ એ અલ્પ દ્રાવ્ય ક્ષારના આયનીકરણથી ઉત્પન્ન થતા આયનોની સાંદ્રતાના ઘાતાંકનો ગુણાકાર છે અથવા એમની સાંદ્રતાનો ગુણાકાર છે. તો AgCl માટે એના KSP નું સૂત્ર આ મળે. મેં તમને એવું કીધું કે ભાઈ આ અલ્પ દ્રાવ્ય ક્ષાર પાણીની અંદર જેટલો ઓગળે એનું સંપૂર્ણ આયનીકરણ થઈ જાય. હવે માની લો કે AgCl ની પાણીમાં દ્રાવ્યતા S છે, આટલી દ્રાવ્યતા છે એની S મોલર જેટલી, તો એ જેટલો ઓગળશે એટલાનું તો સંપૂર્ણ આયનીકરણ થશે, એટલે એની અંદરથી ઉત્પન્ન થતા Ag+ આયનની દ્રાવ્યતા કેટલી? તો કે ઈ પણ S મોલર. Cl- ની દ્રાવ્યતા કેટલી? તો કે ઈ પણ S મોલર. તો હું અહીંયા Ag+ અને Cl- ની દ્રાવ્યતા મૂકી દઉં તો Ag+ની દ્રાવ્યતા S, Cl- ની દ્રાવ્યતા S. દ્રાવ્યતા એટલે સાંદ્રતા. તો એના ઉપરથી મને એના KSP નું સૂત્ર મળશે, S² અને દ્રાવ્યતા જે મોલારિટીમાં છે એટલે એકમ થશે M² તો આનો KSP આટલો આવશે. હા, એને મારે દ્રાવ્યતાનું સૂત્ર મેળવવું હોય તો S ને કરતા બનાવવો પડે. તો S = શું લખાય? તો કે KSP વર્ગમૂળમાં. આ એની દ્રાવ્યતાનું સૂત્ર. તો આવા કેટલાક અલ્પ દ્રાવ્ય ક્ષાર કે જેના દ્રાવ્યતા ગુણાકાર KSP ના આપણે સૂત્રો મેળવીશું અને એના ઉપરથી એની દ્રાવ્યતા એનું પણ સૂત્ર મેળવીશું. સમજ પડે છે હું કહું? તો દ્રાવ્યતાના અનુસંધાને એના આપણને જુદા જુદા એકમો મળી શકે. હવે આવા કેટલાક અલ્પ દ્રાવ્ય ક્ષાર કે જેના દ્રાવ્યતા ગુણાકારની વાત કરીએ તો અલ્પ દ્રાવ્ય ક્ષાર જે છે એ જુદા જુદા પ્રકારના હોઈ શકે. અલ્પ દ્રાવ્ય ક્ષાર એના પણ જુદા જુદા પ્રકાર છે.
અલ્પદ્રાવ્ય ક્ષારના જુદા જુદા પ્રકાર, એક જેમ એક પ્રકારના અલ્પદ્રાવ્ય ક્ષાર પણ હોઈ શકે, એક જેમ બે પ્રકારના અલ્પદ્રાવ્ય ક્ષાર પણ હોઈ શકે, એક જેમ એક પ્રકારના અલ્પદ્રાવ્ય ક્ષાર, એક જેમ બે પ્રકારના અલ્પદ્રાવ્ય ક્ષાર, બે જેમ ત્રણ પ્રકારના અલ્પદ્રાવ્ય ક્ષાર, ત્રણ જેમ બે પ્રકારના અલ્પદ્રાવ્ય ક્ષાર પણ હોઈ શકે. દાખલા તરીકે એક જેમ એક પ્રકારના અલ્પદ્રાવ્ય ક્ષારની વાત કરીએ તો એમાં ધન આયનની સંખ્યા અને ઋણ આયનની સંખ્યા સમાન, એજી સીએલ. ધન આયન એક એટલે એમજી, ઋણ આયન બે ઓએચ ટ્વાઇસ, આ અલ્પદ્રાવ્ય ક્ષાર છે. એ જ રીતે બીએ એસઓ ફોર, તો આ પણ એક એસઓ ફોર, ઈ પણ એક, એક જેમ એક પ્રકારનો, બે જેમ ત્રણ પ્રકારના આપણે અલ્પદ્રાવ્ય ક્ષારની વાત કરવી હોય તો બીઆઈ ટુ એસ થ્રી બિસ્મુથાઇટ, બીઆઈ ટુ એસ થ્રી. એ જ રીતે ઝેડ આર થ્રી પીઓ ફોર ટ્વાઇસ. તો આવા તો ઘણા બધા અલ્પદ્રાવ્ય ક્ષાર આપણી બુકની અંદર આપેલા છે. દાખલા તરીકે પીબીસીએલ ટુ છે, તો પીબીસીએલ ટુ ઈ એક જેમ બે પ્રકારનો થયો. પીબીસીએલ ટુ ઈ એક જેમ બે પ્રકારનો થશે. એ જ રીતે પીબીઆઈ ટુ ઈ પણ એક જેમ બે પ્રકારનો થશે. ઝેડ એન એસ ઈ એક જેમ એક પ્રકારનો થશે. સમજ પડે છે? તો આવા જુદા જુદા અલ્પદ્રાવ્ય ક્ષારો તમને આપેલા હોય અને કીધું હોય કે આ અલ્પદ્રાવ્ય ક્ષારોના દ્રાવ્યતા ગુણાકાર કેએસપી ના સૂત્રો મેળવો. દ્રાવ્યતા ગુણાકાર એટલે શું ખબર પડી? દ્રાવ્યતા ગુણાકાર એટલે આપેલા તાપમાને, આપેલા તાપમાને અલ્પદ્રાવ્ય ક્ષારોના સંતૃપ્ત દ્રાવણમાં રહેલા ધન આયન અને ઋણ આયનની સાંદ્રતાનો ગુણાકાર એટલે કેએસપી. દાખલા તરીકે મારે એમજીઓએચ ટ્વાઇસ નો દ્રાવ્યતા ગુણાકાર કેએસપી નું સૂત્ર મેળવવું છે. તો એમજીઓએચ ટ્વાઇસ એ અલ્પ દ્રાવ્ય ક્ષાર છે, જેટલો ઓગળે એટલાનું સંપૂર્ણ આયનીકરણ થાય, એટલે એમાંથી બને એમજી પ્લસ ટુ ઓએચ માઇનસ, પણ ઓએચ માઇનસ ની સંખ્યા બે. સમજ પડે છે? આનો મારે અલ્પ દ્રાવ્ય ક્ષાર કેએસપી નું સૂત્ર મેળવવું છે. તો પેલા આનો સંતુલન અચળાંક કે લખી નાખીએ, તો કે બરાબર એમજી પ્લસ ટુ ની સાંદ્રતા, અહીંયા એચ ટુ ઓએચ માઇનસ ની સાંદ્રતા, પણ એનો વર્ગ, કારણ કે તત્વયુગમિતીય ગુણાંક બે, છેદમાં એમજી ઓએચ ટાઇસ ની સાંદ્રતા. પણ આ તો ઘન પદાર્થ છે, ઘનની ઘનતા જે તે તાપમાને અચળ રહે, એટલે એને આની સાથે ગુણી અને નવો અચળાંક લખીએ, જેને આપણે નામ આપીએ છીએ કેએસપી, જે દ્રાવ્યતા ગુણાકાર તરીકે આપણે એને ઓળખીશું. હવે કેએસપી મળે તો એનું સૂત્ર શું થાય? તો કે એમજી પ્લસ ટુ અને ઓએચ માઇનસ ની સાંદ્રતા એનો વર્ગ. ચલો માની લો કે એમજી ઓએચ ટ્વાઇસ ની દ્રાવ્યતા એસ છે, એસ મોલર. તો એના આયનીકરણ થી સંતૃપ્ત દ્રાવણમાં ઉત્પન્ન થતા એમજી પ્લસ ટુ, કારણ કે તો જેટલો ઓગળે છે એ સંપૂર્ણ દ્રાવ્ય થઈ જાય છે, જેટલો ઓગળે છે ભલે અલ્પ દ્રાવ્યક છે, પણ એ પાણીની અંદર જેટલો ઓગળે છે એ તો સંપૂર્ણ વિયોજન પામી જાય છે. એટલે જો આની દ્રાવ્યતા એસ હોય તો એમજી પ્લસ ટુ ની દ્રાવ્યતા એસ મોલર થાય, તો ઓએચ માઇનસ ની દ્રાવ્યતા ઈ ટુ એસ મોલર થાય, કારણ કે આના કરતા બમણી. તો હવે આ દ્રાવ્યતા હું આ સૂત્રની અંદર મૂકી દઉં. આ તો ઘન હતો એટલે એની તો દ્રાવ્યતા ગણતરીમાં લેવાની નહીં. તો અહીંયા શું લખાય? એમજી પ્લસ ટુ ની દ્રાવ્યતા એટલે એસ, ઓએચ માઇનસ ની દ્રાવ્યતા એટલે ટુ એસ,
પણ એનો વર્ગ તો આના કેએસપી નું સૂત્ર શું આવે બે નો વર્ગ ચાર ચાર એસ નો ઘન આ એના કેએસપી નું સૂત્ર અને એકમ લખવું હોય તો આ એ મોલારિટી ના મોલારિટી નો વર્ગ એટલે એમ નો ઘન આવું થાય અને જો મારે દ્રાવ્યતા નું સૂત્ર મેળવવું હોય તો દ્રાવ્યતા એસ બરાબર એસ નો ઘન છે ચાર એસ નો ઘન એટલે કેએસપી માટે એસ નો ઘન બરાબર કેએસપી ના છેદમાં ચાર માટે દ્રાવ્યતા એસ બરાબર આનું ચતુર્થ મૂળ થશે રેડી સમજો પડે છે આનું ચતુર્થ મૂળ થશે સોરી ત્રણ છે ને ઘન મૂળ થશે હો મિત્રો એસ નો ઘન છે કેએસપી ના છેદમાં ચાર ઈ તો લખી નાખ્યું એસ નો ઘન બરાબર પણ એસ એટલે આનું ઘન મૂળ કાઢવાનું તો આપણને એના કેએસપી ઉપરથી એના દ્રાવ્યતા એસ નું મૂલ્ય મળી જશે તો આ પ્રમાણે એક જેમ બે પ્રકારના અલ્પ દ્રાવ્ય ક્ષાર હોય તો એના દરેક માટે કેએસપી નું સૂત્ર આવું જ આવશે પણ એક જેમ બે પ્રકારનો હોય તો હવે બે જેમ ત્રણ પ્રકારનો કે ત્રણ જેમ બે પ્રકારનો અલ્પ દ્રાવ્ય ક્ષાર હોય તો એના કેએસપી ના સૂત્રની આપણે વાત કરીએ દાખલા તરીકે બીઆઈ ટુ એસ થ્રી નામનો અલ્પ દ્રાવ્ય ક્ષાર છે જેનું પાણીમાં વિયોજન થાય પણ જેટલો ઓગળે એટલું સંપૂર્ણ વિયોજન થઈ જાય એટલે એની અંદરથી બનશે શું તો કે બીઆઈ પ્લસ થ્રી અને એસ માઇનસ ટુ પણ બીઆઈ પ્લસ થ્રી કેટલા બે એસ માઇનસ ટુ કેટલા તો કે ત્રણ ચલો આના કેએસપી નું મારે સૂત્ર લખવું છે આ તો ઘન પદાર્થ છે એટલે એને ગણતરી લેવાનો નહીં તો કેએસપી બરાબર શું લખીશું બીઆઈ પ્લસ થ્રી ની સાંદ્રતા એની બે ઘાત અને એસ માઇનસ ટુ ની સાંદ્રતા એની ત્રણ ઘાત હવે માની લો કે 298 કેલ્વિન તાપમાને બીઆઈ ટુ એસ થ્રી નામના અલ્પ દ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતા એસ છે તો આની દ્રાવ્યતા એના કરતા બમણી કારણ કે આના કરતા આના મૂળ બમણા છે એટલે આની ટુ એસ થઈ આની થ્રી એસ થશે તો હવે આના કેએસપી ના સૂત્ર ની અંદર સંતુલને જે દ્રાવ્યતા છે એ દ્રાવ્યતાઓ મૂકી દઈએ તો બીઆઈ પ્લસ થ્રી એની દ્રાવ્યતા ટુ એસ એટલે ટુ એસ એની બે ઘાત ટુ એસ એની બે ઘાત આની દ્રાવ્યતા થ્રી એસ તો થ્રી એસ એની ત્રણ ઘાત એટલે બે નો વર્ગ એટલે ચાર એસ નો વર્ગ ત્રણ નો ઘન 27 એસ નો ઘન ચાર સત્તુ 28 બે ચાર દુ આઠ ને બે 10 108 એસ ની પાંચ ઘાત એકમ એમ ની પાંચ ઘાત આ એના દ્રાવ્યતા ગુણાકાર કેએસપી નું સૂત્ર આવી ગયું પણ એ કેવો અલ્પ દ્રાવ્ય ક્ષાર હોય તો બે જેમ ત્રણ પ્રકારનો એવી જ રીતે ત્રણ જેમ બે પ્રકારનો હોય તો પણ આ જ પ્રકારે આવશે હવે આની મારે દ્રાવ્યતા શોધવી હોય તો એસ ની પાંચ ઘાત બરાબર કેએસપી ના છેદમાં 108 તો એસ બરાબર પંચમૂળ લેવું પડશે કેએસપી ના છેદમાં 108 અને એનું પંચમૂળ તો આ એની દ્રાવ્યતા મળી જશે તો આવા જુદા જુદા અલ્પ દ્રાવ્ય ક્ષારોની દ્રાવ્યતા ગુણાકાર એની વેલ્યુ આપણે મેળવી શકીએ હવે આ સિવાય દ્રાવ્યતા ગુણાકાર કેએસપી એની ઉપયોગીતા આવશે એની અંદર બે જ મુદ્દાઓ છે એટલે બે મુદ્દાની ચર્ચા કરી લઈએ દ્રાવ્યતા ગુણાકારની ઉપયોગીતા એટલે જો તમે કોઈ પણ અલ્પ દ્રાવ્ય ક્ષારનો દ્રાવ્યતા ગુણાકાર કેએસપી જાણતા હોય
मान लो कि अहीं केएसपी नु सूत्र मेळव्यु 108 एस नी 5 घात। जो तमे कोई अल्प द्राव्य क्षार नो द्राव्यता गुणाकार केएसपी जाणता होय तो ई केएसपी नो उपयोग करी अने ई नी द्राव्यता मेळवी शकाय। માની લો કે મારી પાસે આવા જુદા જુદા 3-4 અલ્પ દ્રાવ્ય ક્ષાર છે ને એમના કેએસપી હું જાણું છું, તો એ કેએસપી જાણતો હોય તો એમના ઉપરથી એમની દ્રાવ્યતા જાણી શકીએ, અને દ્રાવ્યતા જાણી શકીએ તો એના ઉપરથી એમની દ્રાવ્યતાની સરખામણી કરી શકાય કે ભાઈ આમાં કોની દ્રાવ્યતા વધુ છે અને કોની દ્રાવ્યતા ઓછી છે। તો પહેલી ઉપયોગીતા દ્રાવ્યતા ગુણાકારની। બીજી ઉપયોગીતા, માની લો કે કોઈ અલ્પ દ્રાવ્ય ક્ષાર છે તો એ અલ્પ દ્રાવ્ય ક્ષારના દ્રાવણમાં અન્ય ક્ષાર આપણે ઉમેરીએ તો, એટલે સીધું લખીશ તો નહીં સમજાય, પણ માની લો કે મારી પાસે અલ્પ દ્રાવ્ય ક્ષાર, કોઈ પણ એક અલ્પ દ્રાવ્ય ક્ષાર લઈ લઈએ, દાખલા તરીકે અલ્પ દ્રાવ્ય ક્ષાર મારી પાસે AgNO3 છે। અલ્પ દ્રાવ્ય ક્ષારના દ્રાવણમાં, સોરી હો એક જ મિનિટ, અલ્પ દ્રાવ્ય ક્ષારના દ્રાવણમાં નહીં પણ લખવું હોય તો આમ લખી શકે, માની લો કે AgNO3 નું દ્રાવણ છે અને એની અંદર હું NaCl ઉમેરું, NaCl નું દ્રાવણ ઉમેરું, AgNO3 નું દ્રાવણ છે અને AgNO3 ના દ્રાવણ ની અંદર હું NaCl ઉમેરી દઉં, તો AgNO3 અને NaCl વચ્ચે પ્રક્રિયા થઈ અલ્પ દ્રાવ્ય ક્ષાર AgCl આનું અવક્ષેપણ થશે કે નહીં, એ આપણે નક્કી કરવું છે। જ્યારે હું AgNO3 ના દ્રાવણમાં સોડિયમ ક્લોરાઇડ ઉમેરી દઉં એટલે એ બે વચ્ચેની પ્રક્રિયાથી બનતો અલ્પ દ્રાવ્ય ક્ષાર AgCl એના અવક્ષેપ મળશે કે નહીં એ મારે નક્કી કરવું હોય, તો કેવી રીતે નક્કી કરી શકાય? તો એના માટે શું કરવું પડતું કે AgNO3 ના દ્રાવણમાંથી અલ્પ દ્રાવ્ય ક્ષારમાં આવતો ધન આયન એની મારે સાંદ્રતા નક્કી કરવી પડે। AgNO3 ના દ્રાવણમાંથી અલ્પ દ્રાવ્ય ક્ષારમાં આવતો ધન આયન Ag+ એની મારે દ્રાવ્યતા નક્કી કરવી પડે, અને એ જ રીતે NaCl ના દ્રાવણમાંથી આવતો ઋણ આયન આની પણ દ્રાવ્યતા નક્કી કરવી પડે। અને હવે એ બે દ્રાવ્યતાનો મારે ગુણાકાર કરવાનો, અને એ જે ગુણાકાર મળે એને હું QSP કહીશ। અલ્પ દ્રાવ્ય ક્ષાર હોય તો એના દ્રાવ્યતા પાણીની અંદર દ્રાવ્ય થઈને જે આયનો મળે એ આયનોની સાંદ્રતાનો ગુણાકાર કરીએ તો આપણે એને KSP કહેતા, પણ માની લો કે AgNO3 ના દ્રાવણની અંદર હું NaCl નું દ્રાવણ ઉમેરી દઉં અને એ બે વચ્ચેની પ્રક્રિયાથી Ag+ નું અવક્ષેપ અથવા AgCl ના અવક્ષેપ મળશે કે નહીં એ માર જો નક્કી કરવું હોય તો એમાં AgNO3 માંથી મળતો Ag+ અને NaCl માંથી મળતો Cl- આ બેની સાંદ્રતા અથવા દ્રાવ્યતા નક્કી કરી અને એનો ગુણાકાર કરો અને QSP નું મૂલ્ય મેળવો।
અને એ જે ક્યુએસપી મળે એને અલ્પદ્રાવ્ય ક્ષાર એજીસીએલ ના કેએસપી સાથે સરખાવો. કેએસપી ની સરખામણી ક્યુએસપી સાથે કરો. હવે કેએસપી તો ક્યારે મળે છે? તો કે સંતૃપ્ત દ્રાવણમાં જ્યારે સંતુલન સ્થપાયેલું હોય એ વખતનું જે મૂલ્ય મળે એને કેએસપી કહેવાય. પણ અસંતૃપ્ત દ્રાવણ હોય અને એની અંદર એ જે દ્રાવ્યતાઓ છે ને એનો ગુણાકાર કરું એટલે મને જે મૂલ્ય મળે એને હું ક્યુએસપી કહીશ. જો એ ક્યુએસપી નું મૂલ્ય એજીસીએલ ના કેએસપી ના મૂલ્ય જેટલું જ હોય તો ત્યાં આ બે વચ્ચેની પ્રક્રિયાથી એજીસીએલ નું અવક્ષેપણ થશે નહીં, સંતુલનની સ્થિતિમાં જ રહેશે. પણ જો ક્યુએસપી એની વેલ્યુ એજીસીએલ ના અલ્પ દ્રાવ્ય ક્ષારના દ્રાવ્યતા ગુણાકાર કેએસપી કરતા વધુ હોય તો એવા સંજોગોમાં એજીસીએલ નું અવક્ષેપણ થશે. એનો અર્થ કે એજીસીએલ ની દ્રાવ્યતામાં ઘટાડો થશે. એટલે કે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં વધશે. એટલે એજીસીએલ જે દ્રાવ્ય થઈ ગયો છે એમાંથી કેટલોક એજીસીએલ પુનઃ અવક્ષેપણ સ્વરૂપે પાછો મળશે. પણ જો આ જ ક્યુએસપી ની વેલ્યુ કેએસપી કરતા ઓછી આવે તો એજીસીએલ નું અવક્ષેપણ થશે નહીં. એજીસીએલ નું અવક્ષેપણ થશે નહીં, ઉલટાનો એજીસીએલ જે છે એ એજીસીએલ ની દ્રાવ્યતામાં વધારો થશે. આનાથી વિરુદ્ધ કે ભાઈ ક્યુએસપી જો કેએસપી કરતા મોટો હોય તો એવા સંજોગોમાં એજીસીએલ નું અવક્ષેપણ થશે. પણ ક્યુએસપી જો કેએસપી કરતા નાનો હોય તો એજીસીએલ નું અવક્ષેપણ થવાના બદલે હજુ કેટલોક એજીસીએલ એ દ્રાવણની અંદર ઓગળશે. ટૂંકમાં આમાં તમને અલ્પ દ્રાવ્ય ક્ષાર ના અવક્ષેપ મળશે નહીં. પણ જો ક્યુએસપી કેએસપી કરતા મોટો હોય તો એવા સંજોગોમાં અલ્પ દ્રાવ્ય ક્ષાર નું દ્રાવણમાં અવક્ષેપણ થશે. તો દ્રાવ્યતા ગુણાકાર કેએસપી ના ઉપયોગ કરી એની સરખામણી આપણે ક્યુએસપી સાથે કરીએ. આમ તો ક્યુએસપી ના બદલે બીજો એક શબ્દ છે આઈપી વાપરે છે. આઈપી ક્યુએસપી ના બદલે આઈપી નામના શબ્દનો ઉપયોગ કરે છે. એટલે અહીંયા આપણે ક્યુએસપી કીધું ને એ પેલો પ્રક્રિયા ભાગફળ જે હતો એના બદલે અહીંયા આઈપી નો ઉપયોગ કરીશું આપણે. ક્યુએસપી નહીં પણ આઈપી, સોરી હો આઈપી. ચોપડીની અંદર આઈપી શબ્દ વાપરેલો છે. સમજ પડે છે હું કહું? જૂની કેટલીક બુકોની અંદર ક્યુએસપી શબ્દ હતો એટલે મેં ક્યુએસપી લખ્યું હતું. આઈપી નામના શબ્દનો ઉપયોગ થાય છે એટલે બે સરખું જ છે, એમાં કંઈ મોટો ફેર નથી. નવી બુકની અંદર મારા ખ્યાલથી ક્યુએસપી જ છે. તો એ ક્યુએસપી અથવા આઈપી એની સરખામણી મારે આના દ્રાવ્યતા ગુણાકાર કેએસપી સાથે કરવાની. તો આવું તમારી ટેક્સ્ટબુકની અંદર એક ઉદાહરણ આપેલું છે. દાખલા તરીકે એજીસીએલ ની અંદર આપણે કેસીએલ ઉમેરી દઈએ.
એટલે એ પાછી સમાન આયન અસર થઈ જશે મિત્રો. તો સમાન આયન અસરનો ટોપિક તો આપણે આજે ચલાવવો નથી, એટલે એની ચર્ચા આપણે આવતી વખતે જ કરીશું. તો આજે બસ અહીં સુધી રાખો, કારણ કે ટાઈમ વધારે થઈ ગયો છે. બાકી જે ટોપિક છે એની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું. નમસ્કાર.